नमस्कार मित्रों, आज आप गुजरात सरकार द्वारा लेवामां आवती तमाम परीक्षाओं टेट टाट एसटाट जीएसटू कंडक्टर तलाटी के कोईपण एक्जाम होय एमां गणितनो टॉपिक मित्रों पूछाता होय छे, तो आज आप संख्याओ विषयना टॉपिक विषे जोईशुं। मित्रों छेल्ले सुधी विडियो जो तो कारण के छेल्ले रोमन अंक विषे समझावेलू छे जे परीक्षा में घणी वक्त पूछातु होय छे। जो मित्रों तमे अमारी चेनल में नवा होय तो चेनल ने लाइक करी सब्सक्राइब करी शेर करजो, बाजूना बेल आइकॉन ने प्रेस करजो एटले नवा विडियो नोटिफिकेशन तमने मळती रहे। थैंक यू। संख्याओ मित्रों, संख्याओना पांच प्रकार पड़े छे। आम एक छे प्राकृतिक संख्याओ, बीजी छे पूर्ण संख्याओ, त्रीजी छे पूर्णांक संख्याओ, पछी सम्मेय संख्या, असम्मेय संख्या अने वास्तविक संख्या। आ बंने कॉम्बाइन मोड लईशुं। ओ प्राकृतिक संख्या कोने कहेवाय? तो एक बे त्रण थी अनंत सुधी होय इन्फिनिटिव ए प्राकृतिक संख्या कहेवाय, अने एनो सिम्बॉल छे संज्ञा कैपिटल एन कहेवामां आवे छे। मित्रों घणी वक्त एक्जाम में ए रीते पण पूछाय के सौथी नानी प्राकृतिक संख्या कई, तो आपणने खबर होवी जोईए कई छे, एक। ए ज रीते पूर्ण संख्याओ, तो पूर्ण संख्याओनी शुरुआत जीरो थी थाय, जीरो एक बे त्रण अप टू इन्फिनिटिव सुधी, एनी संज्ञा डब्ल्यू छे। तो परीक्षा में पूछाय कि सौथी नानी पूर्ण संख्या कई, तो जवाब शू आवशे? जीरो। एना पछी पूर्णांक संख्या छे। मित्रों आनी अंदर धन पूर्णांको आवे, शून्य पण आवे अने ऋण पूर्णांको आवे, त्रणे त्रणनो समावेश पूर्णांक संख्या में थाय, एने संज्ञा में जेड वड़ी दर्शावाय। जोईए तो ऋण त्रण, ऋण बे, ऋण एक, जीरो एक बे त्रण, बराबर छे। घणी वक्त रीते पण पूछाय कि कई संख्या में धन पूर्णांक, ऋण पूर्णांक अने शून्यनो समावेश थाय, तो पूर्णांक संख्या में आवे छे। पछी छे सम्मेय संख्या, तो सम्मेय संख्याने ए भाग्या बी स्वरूपे दर्शावामां आवे। અહીં બી ઇઝ ઇક્વલ નોટ ઝીરો હોવો જોઈએ। એના ઉદાહરણ તરીકે જોઈએ તો બે ભાગ્યા પાંચ, ત્રણ ભાગ્યા પાંચ, એ બધી સમ્મેય સંખ્યાઓ કહેવાય મિત્રો। એની સંજ્ઞા કઈ છે? ક્યુ। તો અસમ્મેય સંખ્યા કઈ? તો જે સમ્મેય ના હોય એને અસમ્મેય સંખ્યા કહેવાય। ઉદાહરણ જોઈએ તો વર્ગમૂળમાં ત્રણ, એનું વર્ગમૂળ ના નીકળે, તો આ અસમ્મેય સંખ્યા કહેવાય। અને છેલ્લે વાસ્તવિક સંખ્યા, એને સંજ્ઞા તરીકે આર દર્શાવવામાં આવે છે। મિત્રો આમાં બધી જ સંખ્યાઓનો સમાવેશ થાય। સાદી રીતે જોઈએ તો પ્રાકૃતિક સંખ્યાઓ, બધી જ પ્રાકૃતિક સંખ્યાઓ પૂર્ણાંક સંખ્યાઓમાં સમાયેલી છે, બધી જ પૂર્ણાંક સંખ્યાઓ પૂર્ણાંક સંખ્યાઓમાં સમાયેલી છે, પૂર્ણાંક સંખ્યાઓ સમ્મેય સંખ્યામાં સમાયેલી છે, સમ્મેય બધી સમ્મેય એ ડાયરેક્ટ વાસ્તવિક સંખ્યામાં સમાયેલી છે। એટલે સાદી ભાષામાં આપણે લખવું હોય તો આ રીતે લખી લેવાય। એન ઉપગણ છે મિત્રો, ઉપગણ આવી નિશાની હોય એને ઉપગણ કહેવાય। એન ઉપગણ ડબલ્યુ, ઉપગણ ઝેડ, ઉપગણ ક્યુ, ઉપગણ આર। એટલે કે પ્રાકૃતિક સંખ્યાઓ બધી જ શેમાં સમાયેલી છે? પૂર્ણ સંખ્યામાં। પૂર્ણ સંખ્યાઓ બધી જ શેમાં સમાયેલી છે? પૂર્ણાંક સંખ્યાઓમાં। પૂર્ણાંક સંખ્યાઓ બધી જ શેમાં સમાયેલી છે? સમ્મેય સંખ્યાઓમાં, અને બધી જ સમ્મેય સંખ્યાઓ શેમાં સમાયેલી છે? વાસ્તવિક સંખ્યાઓમાં સમાયેલી છે મિત્રો। ઓકે, આપણે જોઈએ સ્થાન કિંમત। તો સ્થાન કિંમત એટલે શું? તો એક રકમ આપેલી છે 4567, તો સાત અંકની સ્થાન કિંમત કેટલી થાય? સાત। પછી છ અંકની જોઈએ તો છ, અને પાછળ એક અંક છે એટલે દસ વડે એને ગુણવા પડે મિત્રો, તો કેટલી થાય? દસ છ દાન સાઠ। એ રીતે પાંચની જોઈએ તો પાંચ ગુણ્યા એની પછી કેટલા અંકો જોઈએ? બે, તો સો વડે ગુણવાના, તો પાંચ ગુણ્યા સો એટલે પાંચસો થાય। એ જ રીતે ચારની જોઈએ તો ચાર, મિત્રો કેટલા વડે ગુણીશું? હવે ત્રણ અંકો છે તો તમને ખ્યાલ આવી ગયો હશે, હજાર વડે ગુણવા પડે, તો કેટલી થાય? ચાર હજાર। આ સ્થાન કિંમતની વાત છે। એવી રીતે બીજી જોઈએ, બે ત્રણ ચાર નાની જોઈએ, તો ચારની કેટલી થાય? ચાર જ રહે, ત્રણની
तीस रहे से अने बे नी 200 रहे से। अवे ए रीते अंक किंमत, अंक किंमत नु बीजू नाम छे स्थूल किंमत। आ बने एक ज छे, अंक किंमत कहो के पछी स्थूल किंमत को, बने एक ज छे। एनु उदाहरण जोईए तो ऊपरनी जे संख्या छे 4567, तो आमां एना ज रहे। सातनी केटली रहे? सात ज रहे। छनी छ ज रहे। पांचनी पांच ज रहे। अने चारनी केटली रहे? चार ज रहे। आमां कोईपण गुणाकार होतो नथी। सेमो गुणाकार करवानो छे? ओनली फॉर स्थान किंमतनी अंदर। ख्याल आव्यो? હવે એના આધારે કેટલાક ક્વેશ્ચન જોઈએ આપણે। 5837મો 8ની સ્થાન કિંમત અને સ્થૂળ કિંમત વચ્ચેનો તફાવત શું થાય? તફાવત એટલે બાદબાકી। તો 5837 એમાં કયો અંક કીધો છે? 8। તો 8ની મિત્રો સ્થાન કિંમત તમને ખબર છે 8, અને એના પછી કેટલા અંકો છે? 2। તો કેટલા વડે ગુણવાનું? 100 વડે। તો 800 થાય। અને સ્થૂળ કિંમત તો એના એ જ રહે, સ્થૂળ કિંમત હાલ આપણે જોઈ, તો કેટલી રહે? 8 જ રહે। તો -8, આ બાદ બાકી કરો મિત્રો, 800માંથી 8 કાઢો તો કેટલો આવો જવાબ? 792 આવે। એટલે ઘણી વખત આવા એક્ઝામમાં પ્રશ્નો પૂછાતા હોય છે, TET 1, TET 2, STAT ને બધી એક્ઝામમાં પૂછાતા હોય છે। બીજો સિમ્પલ આપ્યું છે, 4×5×0 બરાબર કેટલા? તો મિત્રો યાદ રાખવાનું, ગમે તેટલી મોટી સંખ્યા હોય પણ એનો ગુણાકાર શૂન્ય સાથે હોય તો જવાબ કેટલો આવી જાય? 0 આવી જાય મિત્રો। પછી 4 અંકની સૌથી મોટી અને 4 અંકની સૌથી નાની સંખ્યાનો તફાવત શું થાય? તો મિત્રો આ તો કોમન છે, 4 અંકની સૌથી મોટી જોઈએ તો 9999 થાય, અને સૌથી નાની સંખ્યા તો 1000 થાય। એનો તફાવત લો તો 9×9=8, તો કેટલો આવે? 8999 જવાબ આવે મિત્રો। ઓ મોસ્ટ IMP રોમન અંક લગભગ એક્ઝામમાં મિત્રો પૂછાતું હોય છે, રોમન અંક વિશે, કે આ સંખ્યાનું રોમન અંકમાં શું કહેવાય? આપણે જોઈએ તો 1 હોય એને 1 લીટી આવે, 2 હોય તો 2 લીટી, 3 હોય તો 3 લીટી, 4 હોય તો IV જેવું આવે, અને 5ને V કહેવાય। અહીં આગળ મૂકાય એટલે 1 બાદ થાય એટલું યાદ રાખવાનું। 6 હોય તો પાછળ મૂકાય તો પ્લસ થાય, એટલે 5+1 એટલે 6, 7 હોય તો 5×2 એટલે 7, 5×3 એટલે 8, અહીં 10ને શું કહેવાય? X, તો આગળ હોય એટલે 1 બાદ કરવાનું, એટલે 10×9 એટલે IX કહેવાય। 1 થી 20 સુધી યાદ રાખવાનું છે મિત્રો, આટલું યાદ રાખો તો બધું આવડી જશે। હવે 11, તો આપણે જોઈએ તો 10×1 11 સાદી રીતે, તો 10ને શું કહેવાય? X, અને 1ને એટલે X1, 12ને X11 આવશે, 13ને X પછી 3 લીટા આવશે, 14 હોય તો XIV આવશે, 15ને XV આવશે, 16 એટલે 15ને 1 એટલે XV1 આવશે, XV2 આવશે, 18 એ રીતે 19 અને 20 એટલે 10×10 = 20, 20ને શું કહેવાય? 10+10, તો 10 એટલે X અને આ 10 એટલે 20 થઈ ગયા। એ જ રીતે 30, તો 10×10×10, તો 10×10×10 એટલે 30 થઈ ગયા। 40, તો 40 એટલે શું? 50માંથી 10 મિત્રો બાદ કરવા પડે, તો 50 એટલે L કહેવાય, અને બાદ કરવાના હોય 10ને X કહેવાય એટલે આગળ મૂકવું પડે, એટલે XL આવે। 50 એટલે L આવે, 100 એટલે C આવે, 500 એટલે D આવે, અને 1000 એટલે M આવે। આ ખાસ યાદ રાખવાના છે, આ મિત્રો ખાસ યાદ રાખશો તો આવડી જશે। હવે 100ને C કહેતો 90, તો 100માંથી 10 બાદ કરવાના એટલે આગળ X મૂકી દીધો, પછી 100 અને 100 એટલે 200, તો 2 વખત C આવ્યા। 500માંથી 100 બાદ કરો એટલે 500ને D કહેવાય, તો એમાંથી 100 બાદ કરો એટલે 100ને C કહેવાય, તો આગળ C મૂકી દીધું। 600 હોય તો 500+100 આવશે, જોયો તો 500+100, 500ને શું કહેવાય? D, અને 100ને C, તો શું આવશે? DC। એ જ રીતે 900, તો 900ને શું કરવું પડે? 1000માંથી 100 મિત્રો બાદ કરવા પડે, 1000 એટલે M, અને બાદ કરવાના એટલે આગળ મૂકવાના આવે એટલે C। એ રીતે યાદ રાખેલું, એટલે ખાસ કયા યાદ રાખવાના છે તમારે? આ 1 થી 20 યાદ રાખવાના છે ખાસ, અને પછી 50
पचास ने एल कहवाय, सौ ने सी कहवाय, 500 ने डी कहवाय, 1000 ने एम कहवाय। ઘણી વખત એ રીતે પૂછાતું હોય છે કે નીચેનામાંથી એમ માટે કઈ રકમ હોય, તો નીચે 50, 100, 500 ને 1000 આપ્યા હોય તો આપણે 1000 સાથે ટીક કરવાનું। હવે સપોઝ કે એસ્ટાટ ને એવી એક્ઝામમાં આવું નહીં પૂછાય, એ થોડું ભારે પૂછાશે। કઈ રીતે? તો 174ને રોમન અંકમાં કેવી રીતે દર્શાવાય? તો સામે આવા ચાર ઓપ્શન આપ્યા છે, સહેજ આગું પાછું કરી આપણે સાચો શોધવાનું। તો આપણને ખબર છે 174 એટલે 100 વત્તા 70 વત્તા 4, તો 100 વત્તા 70 એટલે 170 ને 174। ચલો 100 ને શું કહેવાય? તો 100 ને આપણે શીખી ગયા, શું કહેવાય 100 ને શું કહેવાય? સી। તો અહીં સી કરી દઈએ। 70 પણ આવી ગયું। 50 ને એલ કહેવાય, તો 50 વત્તા 10 વત્તા 10, તો 50 એટલે એલ, 10 ને શું કહેવાય? એક્સ, અને પાછા 10 નો એક્સ એટલે 50, 60 ને 70 એટલે 70 એ પૂરું થઈ ગયું। 4, તો 4 ને શીખી ગયા, શું કહેવાય? આઈવી। તો આઈવી મેળવી ગયો મિત્રો જવાબ। આ એ જ રીતે 280 જોઈએ, તો 280 એટલે મિત્રો 200 વત્તા 50 વત્તા 30। ઓકે, ચલો 200 ને શું કહેવાશે? 100 ને સી કહેવાય, તો 200 એટલે 2 વખત સી થશે। ચલો 50 ને શું કહેવાય? એલ કહેવાશે। 30, તો 10 નો 3 વખત સરવાળો કરવો પડે એટલે 30 આવું, તો 10 ને શું કહેવાય? એક્સ, તો 30 ને એક્સ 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 આવી ગયો જવાબ। ચલો ઓકે, 701, તો એને આવું ઓપ્શન આપેલું છે જોઈએ। 700 એટલે 700 વત્તા 1, ચલો 700 ને શું કહેવાય? તો આપણને ખબર છે 500 એટલે ડી થાય, 500 એટલે 600, અને 700 એટલે 2 વખત 600, તો 100 ને શું કહેવાય? સી, તો સી સી, અને 1 એટલે આ સંજ્ઞા 1ની આવી ગઈ મિત્રો, જવાબ મળી ગયો। આ રીતે તમારે નક્કી કરવાનું છે। 999, તો 900 વત્તા 90 વત્તા 9 આવું વિભાજન થશે। તો ચલો 900 એટલે શું કહેવાય? તો આપણને ખબર છે 900 ને આપણે શું કહીએ? 1000માંથી 100 બાદ કરવાના, તો 900 ને શું કહેવાય? એમ હતું એને બાદ કરવાના છે એટલે આગળ સી એમ કહેવાય 900નું। આવું 90, તો 90 એ બાદ કરવાના છે 100માંથી, તો 90 ને શું કહેવાય? 90 ને એક્સ સી કહેવાય મિત્રો। 9, તો 9 ને પાછા અહીં જુઓ તમે, તો આઈ એક્સ છે, તો આઈ એક્સ મિત્રો મળી ગયો જવાબ। આ રીતે એક્ઝામમાં પૂછાતું હોય છે। તમને એક પૂછીએ તો એક્ઝામ્પલ તરીકે લઈએ, 425 લઈએ। ચલો મિત્રો આ લાસ્ટ ક્વે, આ ખાસ પૂછાતું હોય છે મોટી એક્ઝામમાં એટલે લઈ લઈએ છીએ। તો 400નું વિભાજન જોઈએ, તો 400 વત્તા 20 વત્તા 5। ઓકે, ચલો 400ને શું કહેવાય? તો 400ને ખબર છે આપણે 500ને ડી કહેવાય એટલે એમાં 100 બાદ કરો એટલે સી ડી કહેવાય। ચલો 20ને શું કહેવાય? તો 20ને ખબર, 10ને એક્સ કહેવાય એટલે 2 વખત x આવશે। ચલો 5ને શું કહેવાય? તો વી કહેવાય। આ રીતે મિત્રો એક્ઝામમાં પૂછાતું હોય છે, સંખ્યાઓમાં આટલું જ આવશે, આના બહારનું કોઈ પણ આવશે નહીં મિત્રો। વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર અને કોમેન્ટ જરૂરથી કરજો। થેન્ક યુ।